હેલો ફ્રેન્ડ્સ, ચંદ્રિકા રસોઈમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું lasaniya સેવ મમરા. જેવા બજારમાં મળે છે એવા જ ફ્રેન્ડ્સ આપણે ઘરે જ બનાવીશું આજે. તો તમે જોઈ શકો છો, એના માટે મેં અહીંયા 20 થી 25 કળી લસણ ફોલીને લઈ લીધું છે ફ્રેન્ડ્સ. એને ખાંડીમાં મેં મૂકી દીધું છે અને એની અંદર મેં લગભગ 3 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું આવે છે એ એડ કર્યું છે અને 1 ચમચી મીઠું, બધું મિક્સ કરી અને સરસથી આપણે વાટી લેવાનું છે અને પેસ્ટ બનાવવાની છે. ત્યાર પછી આપણે કઢાઈની અંદર 200 ગ્રામ જેટલા મમરા લીધા છે, એને ધીમા શેકે આપણે સરસથી શેકી લેવાના છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મમરા શેકાઈ ગયા પછી આપણે મમરાનો વઘાર કરવા માટે મેં અહીંયા તેલ લઈ લીધું છે ફ્રેન્ડ્સ. લગભગ 4 ચમચી જેટલું તેલ લીધું છે. એમાં મેં જે પેસ્ટ બનાવી તે એડ કરી છે, એને સરસથી મિક્સ કરવાની છે ફ્રેન્ડ્સ અને ધીમા ગેસે એને સરસથી શેકાવા દેવાની છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો આપણી તરી સરસ શેકાય છે. તો હું થોડું લગભગ 3 ચમચી જેટલી તરી હું એક વાટકીમાં કાઢી લઈશ ફ્રેન્ડ્સ. હવે આપણે એમાં એડ કરવાના છે મમરા. તો ફ્રેન્ડ્સ, મમરા એડ કરીશું, એને સરસથી મિક્સ કરીશું. હવે ફ્રેન્ડ્સ, મેં જે તરી રાખી હતી એને પણ હવે હું એડ કરીશ અને એની ઉપર હું જે નાની ઝીણી સેવ આવે છે મોરી, એ મેં લીધી છે ફ્રેન્ડ્સ. તો હવે એની અંદર જે સેવ લીધી છે એને હું એડ કરીશ ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, તમે તમારા સ્વાદ અનુસાર ને તમને ભાવે એટલી સેવ લઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે એને સરસથી મિક્સ કરીશું બંને હાથથી ફ્રેન્ડ્સ. મમરા એડ કરી અને મિક્સ થાય ત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ અને પછી નીચે લઈ એને બંને હાથથી આવી રીતના બધું મિક્સ કરવાનું છે, જેથી લસણ સરસથી બધે મમરામાં મિક્સ થઈ જાય ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા મમરા બન્યા છે ફ્રેન્ડ્સ. તમને મારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા મમરા કેટલા સરસ બનીને રેડી છે, કેટલા ક્રિસ્પી બન્યા છે ફ્રેન્ડ્સ. બજાર જેવો ટેસ્ટ આવશે ફ્રેન્ડ્સ. હવે ભવ્ય આપણને ટ્રાય કરીને હવે ભવ્ય ટેસ્ટ કરીને કહેશે કે આપણા લસણના સેવ મમરા કેવા બન્યા છે. સબસ્ક્રાઈબર માટે હવે ભવ્ય ટ્રાય કરશે. ભવ્ય છે મસ્ત. તમે બી ટ્રાય કરજો, ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. બાય બાય ફ્રેન્ડ્સ. હવે હું પણ ટ્રાય કરીશ. ભવ્ય મને ટ્રાય કરવા આપશે. મસ્ત છે ફ્રેન્ડ, મસ્ત છે.